Hello friends, welcome to JK Education channel. Today our topic is time એટલે કે સમય. It can never be waited for someone and it can never be stopped by anyone. એટલે કે તે કોઈના માટે ક્યારેય રાહ જોતો નથી અને કોઈના દ્વારા રોકાતો નથી. There are two ways to watch time. સમય જોવાના બે રસ્તા છે. ફર્સ્ટ, સન એટલે કે સૂર્ય. સેકન્ડ, વોચ એટલે કે ઘડિયાળ. ધેર આર થ્રી ટાઈપ ઓફ વોચ. ઘડિયાળ ત્રણ પ્રકારની હોય છે. ફર્સ્ટ, વોલ ક્લોક દિવાલ ઘડિયાળ. સેકન્ડ, વ્રિસ્ટ ક્લોક એટલે કાંડા ઘડિયાળ. થર્ડ, ટેબલ ક્લોક એટલે મેજ ઘડિયાળ. ધેર આર થ્રી ટાઈપ્સ ઓફ પિન ઓર હેન્ડ્સ ઇન વોચ. ફર્સ્ટ, સેકન્ડ પિન એટલે કે સેકન્ડ કાંટો. સેકન્ડ, મિનિટ પિન મિનિટ કાંટો. એન્ડ થર્ડ, અવર પિન એટલે કલાક કાંટો. કેલ્ક્યુલેશન એટલે કે ગણતરી. 60 સેકન્ડ ઇઝ ઇક્વલ ટુ 1 મિનિટ. 1 અવર ઇઝ ઇક્વલ ટુ 3600 સેકન્ડ. 24 અવર ઇઝ ઇક્વલ ટુ 1 ડે. 7 days ઇઝ ઇક્વલ ટુ 1 વીક. 15 days ઇઝ ઇક્વલ ટુ 4 નાઇટ. 1 month is equal to 31 days. 6 months is equal to half year. 12 months is equal to 1 year. 1 year is equal to 54 weeks. 4 years is equal to leap year. 1 એટલે કે quarter is equal to 15 minutes. Leap year, first year is equal to 365 days and 6 hours. Second year is equal to 365 days and 6 hours. Third year is equal to 365 days and 6 hours. Fourth year is equal to 365 days and 6 hours. One day is equal to 24 hours. February has 29 days in leap year, so that it is called leap year. લીપ યરમાં ફેબ્રુઆરીના 29 દિવસો હોય છે, તેથી તેને લીપ યર કહેવામાં આવે છે. 10 year ઇઝ ઇક્વલ ટુ ડિકેડ. ડિકેડ યાની કે દસકો. 25 years એટલે સિલ્વર. સિલ્વર એટલે રજત. 50 years એટલે ગોલ્ડન જ્યુબિલી. ગોલ્ડન જ્યુબિલી એટલે સુવર્ણ. 75 years is equal to diamond jubilee. Diamond jubilee એટલે હીરક. 100 years is equal to platinum jubilee. Platinum jubilee એટલે સદી. AM is equal to arise morning. Night 12 o'clock to noon 12 o'clock. રાતના 12 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી. PM is equal to past morning. નન 12 o'clock to નાઇટ 12 o'clock. દિવસના 12 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી. હાઉ ટુ આસ્ક ટાઈમ. સમય વિશે કેવી રીતે પૂછી શકાય? સ્ટાર્ટ. વોટ ટાઈમ ઇઝ ઇટ નાવ. અત્યારે કેટલા વાગ્યા છે? સેકન્ડ, ટાઈમ પ્લીઝ. મહેરબાની કરીને સમય કહો. થર્ડ, ટેલ મી ધ ટાઈમ. મને સમય કહો. ફોર્થ, વોટ્સ ધ ટાઈમ. શું સમય છે? How to define railway or airport timing. AM timing 1, 2, 3. PM timing 13, 14, 15. 4 તો 16, 5, 17, 6, 18, 7, 19, 8, 20, 9, 21, 10, 22, 11, 23. 12, 24. Time is very important in everybody's life. We save time, then time saves you. Thank you friends.